Namaskar. I, Dhruvika Kanabar from AKDMC Mahila College, Jamnagar, welcomes you all to the online video lecture of Auditing and Corporate Governance. આપણે આ લેક્ચરમાં જે છે એ કમ્પ્યુટરાઇઝ્ડ છેતરપિંડી કમ્પ્યુટર ફ્રોડ્સ વિશેનું ડિસ્કશન કરવાનું છે. આપણે એ જોયું કે EDP શું છે, ઇલેક્ટ્રોનિક ડેટા પ્રોસેસિંગ શું છે, કમ્પ્યુટર અકાઉન્ટિંગ સિસ્ટમ કઈ રીતે વર્ક કરે છે, એના ફાયદા શું છે, એના ગેરફાયદા શું છે, આ બધી ચર્ચાઓ આપણે કરી. એટલે એ ચર્ચાનો એ ચર્ચા પરથી એક વસ્તુ આપણે ખ્યાલ આવ્યો કે જ્યારે કમ્પ્યુટરાઇઝ્ડ અકાઉન્ટિંગ સિસ્ટમ કમ્પ્યુટરાઇઝ્ડ હિસાબી પદ્ધતિ અમલમાં મૂકવામાં આવે તો એના ફાયદા ઘણા બધા છે અને એની જે મર્યાદાઓ છે, લિમિટેશન્સ છે, એને નિવારી પણ સાવચેતીપૂર્વક શકાય છે. પણ છતાં પણ અમુક બાબતો એવી છે, અમુક જે છે એ મર્યાદા કમ્પ્યુટરાઇઝ્ડ અકાઉન્ટિંગ સિસ્ટમની છે કે જેમાં કમ્પ્યુટર જે છે એ ચોકસાઈ પૂર્વકનું કામ કરી આપે છે, માહિતી ઝડપી પૂરી પાડે છે, પ્રક્રિયાઓ ઝડપથી કરી દે છે, અનેક નકલોમાં જે છે એ હિસાબો જે છે એ પૂરા પાડે છે, એને માહિતીને અપ્રતિમ કાર્યક્ષમતાથી ગોઠવી દે છે, ગણતરી કરી અને અહેવાલો આપે છે. પણ છતાં પણ આપણે જે છે એ એક વસ્તુ જે છે કે એમાં છેતરપિંડી પણ થઈ શકે એ બાબતને ભૂલવી ન જોઈએ. તો આ જે અંગેની જે બાબતો છે એ આપણે આમાં ડિસ્કસ કરશું કે કમ્પ્યુટરાઇઝ છેતરપિંડી કઈ રીતે થઈ શકે અને કોના દ્વારા કરવામાં આવે છે. એક વસ્તુ અહીંયા ક્લિયર છે કે આપણે જ્યારે કમ્પ્યુટરાઇઝ્ડ છેતરપિંડીની વાત કરીએ છીએ, આપણે છેતરપિંડી અને ભૂલો જે છે કયા પ્રકારની હોય આપણે બહુ સ્ટાર્ટિંગના લેક્ચરમાં ડિસ્કસ કરેલું કે ઓડિટિંગ જે છે એનું ગૌણ હેતુ ડિસ્કસ કર્યા હતા એમાં કે ભૂલો અને છેતરપિંડીઓ શોધવાનું છે અને ભૂલો જે છે એ કેવા પ્રકારની હોય તો કાચા સરવૈયા અને ટ્રાયલ બેલેન્સને અસર કરતી અને ન કરતી ભૂલો હોઈ શકે અને છેતરપિંડીઓ કયા પ્રકારની હોય. તો છેતરપિંડીમાં આપણે બે પાર્ટમાં શીખ્યા હતા કે ઉચાપત અને હિસાબી ગોટાળાઓ. એ ઉચાપત પણ જે છે એ બે રીતે થઈ શકે, રોકડની ઉચાપત એમ્બેઝલમેન્ટ ઓફ કેશ અને માલની ઉચાપત મિસઅપ્રોપ્રિએશન ઓફ ગુડ્સ. અને હિસાબી ગોટાળા અકાઉન્ટિંગ ફ્રોડ્સ કઈ રીતે થાય છે, નફો ઓછો અને વધુ દર્શાવીને, એ અંગેની આપણે બધી ચર્ચાઓ કરી હતી. તો આમાં જે છે એ કમ્પ્યુટર દ્વારા આવી છેતરપિંડીઓ જે છે એ કરવામાં આવે છે. પણ અહીંયા એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે આ કમ્પ્યુટરાઇઝ્ડ છેતરપિંડી જે છે એના માટે આપણે કમ્પ્યુટરને દોષી ના ઠેરવી શકીએ, કારણ કે એ માત્ર યંત્ર છે. એ યંત્ર જે છે એ કોના કમાન્ડથી કામ કરે છે. એ જે છે એ વ્યક્તિ જે છે એ આ સ્કેમ, આ ફ્રોડ કે આ છેતરપિંડી જે છે એના પાછળ જવાબદાર આપણે એને ઠેરવી શકીએ. જે યંત્રનો ઉપયોગ કરનાર નિષ્ણાંતો જે છે એ આવા છેતરપિંડીઓ માટે જવાબદાર છે. આપણે અહીંયા યંત્રને જવાબદાર નથી ઠેરવતા. એટલે આપણે જેના પર વોચ રાખવાની જરૂર છે કે જેને આપણે જે છે એ ફોકસ કરવાની જરૂર છે એ છે આ નિષ્ણાંતો કે જે કમ્પ્યુટરનો ઉપયોગ કરે છે. કમ્પ્યુટરને જો કમાન્ડ સાચો આપ્યો હશે તો એ કામ સાચું જ કરશે. કમ્પ્યુટર પોતે જે છે એ કંઈ છેતરપિંડી કરતું નથી. હવે આ છેતરપિંડી કે જે કમ્પ્યુટરાઇઝ્ડ મેથડથી કરવામાં આવે છે, એવી છેતરપિંડીઓ જે છે એ કઈ કઈ રીતે થઈ શકે અને એના કયા કયા પ્રકારો છે એને આ 5 વિભાગોમાં જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે કે આ રીતે જે છે એ કમ્પ્યુટરમાં ચેડા કરીને કમ્પ્યુટરને મેનિપ્યુલેટ કરી અને એમાં જે છે એ છેતરપિંડી થઈ શકે. અને આ છેતરપિંડી જે છે એ કમ્પ્યુટરના નિષ્ણાંતો જે કમ્પ્યુટર પર વર્ક કરતા હોય પેઢીમાં એના દ્વારા જે છે એ આવી છેતરપિંડી કરવામાં આવે છે. એમાં એક પેલું છે નાણાકીય છેતરપિંડી, ફાઇનાન્શિયલ ફ્રોડ્સ. આમાં શું છે કે નાણું, ફાઇનાન્સ, એનું જે છે એ ઉચાપત કરવામાં આવે છે. તો આમાં જે છે એ વ્યક્તિગત ખાતામાં નાણાં જે છે કંપનીના કે પેઢીના નાણાં એને ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, જમા કરી દેવામાં આવે છે, યેન કેન પ્રકારે છેતરપિંડી કરી. અને આ રીતે જે છે એ કંપનીના નાણાં પોતાના પર્સનલ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી વ્યક્તિગત ખાતામાં ફેરવી અને જે છેતરપિંડી કરનાર વ્યક્તિ કે નિષ્ણાંત છે જે એ કંપનીના નાણાંની ઉચાપત કરે છે, એમ્બેઝલમેન્ટ ઓફ કેશ કરે છે, એમ અહીંયા કહી શકાય. તો આ એક જે છે કે ડાયરેક્ટ રૂપિયા જે છે, નાણાં છે, એની જ છેતરપિંડી કરીને પોતાના ખાતામાં લઈ જાય છે. બીજો એક પ્રકાર જે છે એ છે એસેટ્સ ફ્રોડ્સ, મિલકતની છેતરપિંડી. ઘણી વખત એવું થાય કે હંમેશા નાણાંની છેતરપિંડી કરવામાં નથી આવતી. ક્યારેક અમુક અગત્યની મિલકતો હોય જે પેઢીની હોય તો એ પણ જે છે એને પણ અંગત રીતે પોતાના ખાતે લઈ જઈ અને જે છે એ ફ્રોડ કરવામાં આવે. તો આવી એસેટ્સના જે મિલકતના જે ફ્રોડ છે એમાં ખોટા ઓર્ડરની એન્ટ્રી આપીને
કે ખોટી વસ્તુઓ મંગાવ્યાની જે છે એ વિગતો આપીને કરવામાં આવે. કોઈ વસ્તુ મંગાવી ન હોય અને એની એન્ટ્રી કરવામાં આવે મિલકતના ખાતામાં, અને જે છે એ રીતે પણ ફ્રોડ થઈ શકે. કોઈ વસ્તુ મંગાવી હોય અને એન્ટ્રી એની કરવામાં ન આવે તો એ રીતે પણ જે છે એ મિલકત કે કેશની ફ્રોડ જે છે એ આમાં થઈ શકે. તો આ એક જે છે એ સેકન્ડ ટાઈપ છે કે આ રીતે કમ્પ્યુટરાઇઝ્ડ ફ્રોડ થઈ શકે. ત્રીજું છે સ્ટીલિંગ ઓફ ઇન્ફોર્મેશન, માહિતીની ચોરી. હવે એવું નથી કે માત્ર મિલકત કે નાણાં જે છે એની જ અગત્યતા છે. ઘણી વખત અમુક માહિતીઓ હોય જેને આપણે કહીએ ને બિઝનેસ સિક્રેટ, તો આ ધંધાના અગત્યના રહસ્યો હોય, ધંધો કઈ રીતે વર્ક કરે છે એના, એ ઇન્ફોર્મેશન જે છે એ પણ જો કોઈ વ્યક્તિ સ્ટીલ કરી લે, ચોરી લે, તો એ પણ જે છે એનો અંતે અલ્ટિમેટલી જે કંપનીને એના લીધે જે ગેરફાયદો થાય, નુકસાન જાય, એ નાણાંમાં માપી શકાય એવું હોય. એટલે આ જે છે ડાયરેક્ટ નાણાકીય છેતરપિંડી નથી, પણ ઇનડાયરેક્ટલી જે છે આનો જે ગેરફાયદો કંપનીને થાય કે એના લીધે જે કંપનીને જે નુકસાન ભોગવવું પડે એ નાણાકીય બાબતોમાં એને આપણે વર્ણવી શકીએ એ પ્રકારનું હોઈ શકે. તો આવી માહિતી જે છે એ કોઈ અનધિકૃત વ્યક્તિ, કોઈ અનઓથોરાઇઝ્ડ પર્સન કે જેને કમ્પ્યુટરનો યુઝ કરવાની કે એમાંથી માહિતીઓ મેળવવાની સિક્રેસી, જે બિઝનેસ સિક્રેસી જે છે એમાં એને જે છે એ મેળવવાનો એને હક નથી, એવી વ્યક્તિ એટલે અનઅધિકૃત વ્યક્તિ, અનઓથોરાઇઝ્ડ પર્સન. આવી વ્યક્તિ જે છે એ કમ્પ્યુટર પર કોઈ માહિતી ઝડપથી વાંચી લે, કોઈ વાર પ્રોગ્રામ ખુલ્લો હોય, કોઈ વ્યક્તિ કામ કરતો હોય, ત્યાંથી પસાર થઈ અને એ માત્ર જોઈ લે. તો આપણે એટીએમમાં જેમ કેમ આપણે ટ્રાન્ઝેક્શન કરતા હોઈએ તો જનરલી એવી સિસ્ટમ છે કે એટીએમમાં જે ચેમ્બર છે એટીએમની, એમાં એક વ્યક્તિ ગયેલું છે, એ એટીએમનો ઉપયોગ કરે છે, ત્યારે બીજા કોઈ વ્યક્તિ કે જેને એટીએમનો ઉપયોગ કરવાનો છે એને બારે જે છે એ લાઇનમાં ક્યુમાં ઊભવાનું હોય છે. તો ઘણી વખત આપણે એવું જોઈએ છીએ કે અમુક વાર અમુક લોકો જે છે એ આપણે એટીએમમાં ટ્રાન્ઝેક્શન કરતા હોઈએ તો આપણી પાછળ આવીને લાઇનમાં ઊભા રહે છે, જે ખોટું છે. કારણ કે આવા સંજોગોમાં શું થાય કે આપણે જ્યારે પાસવર્ડ કે એન્ટર કરતા હોઈએ તો એ વ્યક્તિ એ જોઈ જશે, એની આશંકા રહી, અને જો આપણે કોઈ કાર્ડ ત્યાં ભૂલી ગયા તો એ આસાનીથી એ કાર્ડ જે છે એનો ઉપયોગ કરીને આપણે જે પાસવર્ડ નાખ્યો તો એણે વાંચી લીધો, તો પાછળથી એણે જોઈ લીધો, તો એનો ઉપયોગ કરીને એ આપણા નાણાં જે છે એનો મિસયુઝ કરી શકશે, એ ફ્રોડ્યુલન્ટલી જે છે પોતાને એમાંથી વિથડ્રો કરી શકશે. તો આવો આપણે પર્સનલ લેવલે પણ જે છે એ આવી છેતરપિંડીઓ અમુક વખત એનો સામનો જે છે એ કરવો પડે, અથવા તો એવી સમસ્યાઓ જે છે એવી સિચ્યુએશન જે છે એ ક્રિએટ થતી હોય. તો આમાં જે છે એ અનધિકૃત વ્યક્તિ છેતરપિંડીથી કોઈ માહિતી વાંચી લે ઝડપથી, અથવા તો ટેકનિકલી પણ પોસિબલ છે કે કોઈ માહિતીને ડાયરેક્ટ એ ડાઉનલોડ કરી લે, અપલોડ કરી દે, કે સેન્ડ કરી દે, કે શેર કરી દે. તો આવી રીતે જે છે એ આવી માહિતી, આવી જાણકારી જે છે એ મેળવી લેવી, કોઈ પ્રોગ્રામની જાણકારી મેળવી લેવી અને એનો પછી ચોરી કરીને એનો દુરુપયોગ કરવો, તો એ પણ જે છે એ કંપનીને છેવટે આનું નુકસાન ભોગવવું પડે છે. તો આ રીતે પણ જે છે એ કમ્પ્યુટરાઇઝ્ડ ફ્રોડ થઈ શકે. તો આના માટે જે છે એ આવી માહિતીઓ જે છે કોઈ અનધિકૃત વ્યક્તિ વાંચી ન લે કે એને એક્સેસ ના કરી શકે, એના માટેનું એમાં સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવી જરૂરી બની જાય. ત્યારબાદ સેવાની ચોરી, સ્ટીલિંગ ઓફ સર્વિસીસ. અનધિકૃત વ્યક્તિ, અનઓથોરાઇઝ્ડ પર્સન, એ કમ્પ્યુટરનો કે યંત્રનો કે એના સાધનોનો ઉપયોગ કરી અને જે છે એ સેવાની ચોરી કરી શકે. એટલે જે કામ માટે કમ્પ્યુટર કે એને લગતા સાધનોનો ઉપયોગ એને નથી કરવાનો, એ કામ માટે જો એ સાધનોનો ઉપયોગ કરે તો એ થયું સેવાની ચોરી, કે એ જે યંત્રો છે, ઇક્વિપમેન્ટ્સ છે, એમાંથી કંપનીનું જ કામ જે છે એ કરવાનું છે, એના બદલે એ કોઈ અંગત કામ કરી લે, એમાંથી જે છે એ પોતાના અંગત આર્થોપાર્જન કરે, એમાંથી જે છે એ પોતે નાણાં કમાઈ લે, તો એ જે છે એ એના સાધનોનો દુરુપયોગ કર્યો ગણાશે. તો આવા સંજોગોમાં એ સાધનોની જે સેવા છે, ઇક્વિપમેન્ટ્સની જે સેવા છે, એની ચોરી થઈ ગણાશે. તો આ રીતે પણ જે છે એ કમ્પ્યુટરનો જ્યારે આપણે ઉપયોગ કરતા હોઈએ ત્યારે છેતરપિંડી થઈ શકે. ત્યારબાદ સાધનોનો નાશ કરીને, ડિસ્ટ્રોઈંગ ઓફ ટૂલ્સ. જે કમ્પ્યુટર છે, કમ્પ્યુટરને લગતા બીજા સાધનો હોય, સીપીયુ હોય, કમ્પ્યુટરની બીજી મશીનરીઝ હોય, પ્રિન્ટર હોય, પ્રોજેક્ટર હોય, તો આવા કોઈ પણ જે સાધનો છે એ સાધનોનો સંપૂર્ણ નાશ જ જો કરી નાખે, તો આ નાશ કરવાથી અમુક અગત્યના પુરાવા હોય, રેકોર્ડ્સ હોય, એનો નાશ થઈ જાય. એટલે એ પુરાવા કે રેકોર્ડ્સ જ્યારે કોઈ વ્યક્તિને એમ લાગે કે આ એના માટે જોખમ ઊભું કરી શકે એમ છે, તો આવા સંજોગોમાં એ ઇક્વિપમેન્ટનો નાશ કરી દેવાથી એ પુરાવા નાશ પામે છે અને કંપનીને જે છે આનું બહુ ભયંકર નુકસાન ભોગવવું પડે. તો આ રીતે પણ જે છે એ કમ્પ્યુટરાઇઝ્ડ છેતરપિંડી થઈ શકે. તો આનો પણ એક ઉપાય એવો કરી શકાય કે જે માહિતી કમ્પ્યુટરમાં હોય એને આપણે બીજે ક્યાંક પણ બીજા કોઈ સર્વર પર પણ જે છે એ સેવ કરીએ. એટલે જો સાધન જે છે એનો નાશ પામે, એનો નાશ થાય, તો પણ માહિતી જે છે એ આપણને બીજેથી મળી શકે. એ પ્રકારની કોઈ વ્યવસ્થા જે છે એ જો ગોઠવવામાં આવે તો જ આમાંથી બચી શકાય.
તો આ રીતે જે છે એ નાણાકીય છેતરપિંડી દ્વારા મિલકતોની છેતરપિંડી કરીને કે પછી માહિતીની અનધિકૃત વ્યક્તિ દ્વારા ચોરી કરીને માહિતીની એક્સેસ મેળવી અને બીજે જે છે એનો ઉપયોગ કરીને સેવાની ચોરી કરીને કે સાધનોનો નાશ કરીને જે છે એ બહુ ભયંકર જોખમી નુકસાનમાં જે છે એ કંપનીને પહોંચાડી શકાય. અમુક પ્રકારના બિઝનેસના સિક્રેટ્સ હોય, અમુક પેટન્ટ અને કોપીરાઇટ્સ હોય, એ જો બિઝનેસે લીધેલા હોય અથવા તો લેવાની પ્રોસેસ હોય, હજી કોપીરાઇટ્સ લીધા ન હોય પણ પેટન્ટ કે કોપીરાઇટની પ્રોસેસ ચાલુ હોય અને એ દરમિયાન માની લો કે એ માહિતી જે છે એની ચોરી થઈ ગઈ અને એ બિઝનેસ કોપીરાઇટ્સ એના લેશે કે પેટન્ટ લેશે એની પહેલાં કોઈ બીજા ધંધાને એ માહિતી પહોંચાડી દેવામાં આવી અને એ બિઝનેસ ફર્મ જે છે, પેઢી છે, એણે આ વસ્તુનો ઉપયોગ કરી લીધો, તો આમાં ઘણા બધું ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ્સ અને ઘણી બધી મહેનત જે છે એ આપણા બિઝનેસે કરેલી છે એ જે છે એ નકામી થઈ જશે. તો આ રીતે જે છે એ ભયંકર નુકસાન જે છે એ કમ્પ્યુટરાઇઝ્ડ છેતરપિંડી દ્વારા બિઝનેસને થઈ શકે અને એ ન થાય એના માટેની પૂરી તકેદારી જે છે એ આપણે કમ્પ્યુટર સિસ્ટમનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે રાખવી અત્યંત જરૂરી બની જાય. આપણે એ જોયું કે કઈ રીતે કમ્પ્યુટરાઇઝ્ડ છેતરપિંડીઓ બિઝનેસમાં થઈ શકે અને કઈ રીતે જે છે એને નિવારી શકાય. જેમ કે આપણે કોઈ એવા સોફ્ટવેર્સનો ઉપયોગ કરીએ, એન્ટીવાયરસીસનો ઉપયોગ કરીએ કે જેનાથી કોઈ માહિતી ક્યાંય શેર ન થાય, અનધિકૃત રીતે શેર થાય તો તરત જ એના અંગેનું જે એલર્ટનું જે સિમ્બોલ છે એ આપણને મળી જાય, એવું કંઈક એસ્ટાબ્લિશ સિસ્ટમ કરવામાં આવી હોય. કોઈ પણ જવાબદાર વ્યક્તિ જે છે એને જ આપણે કમ્પ્યુટર સિસ્ટમ એક્સેસ કરવાની પરમિશન આપીએ. કોઈ પણ વ્યક્તિ કમ્પ્યુટર પર બેસી અને એ માહિતી એક્સેસ કરી લે એ પ્રકારની વ્યવસ્થા ન રાખીએ, એને અટકાવીએ. ત્યારબાદ જે અગત્યની માહિતી છે, દસ્તાવેજો છે, એને આપણે કમ્પ્યુટરમાં લોક ફોલ્ડરમાં રાખીએ, એને પાસવર્ડ જે છે એનાથી પ્રોટેક્ટ કરીએ, એને સિક્રેટ ફોલ્ડરમાં રાખીએ, હિડન ફોલ્ડર્સમાં રાખીએ. આ રીતે કરીએ તો આ રીતે સાવચેતીના પગલાઓ જો લેવામાં આવે, પછી જે આખી કમ્પ્યુટર સિસ્ટમની આખી જે લેબ હોય એ લેબની પણ સિક્યોરિટી રાખી, એમાં પણ કોઈ વ્યક્તિ પ્રવેશી ન શકે કે કોઈ પ્રકારની જે છે એ એમાં છેડછાડ ન કરી શકે, એના માટેનું પણ આપણે ધ્યાન રાખીએ. તો આવા અમુક સાવચેતીના પગલાં આપણે જો લઈએ તો કમ્પ્યુટર છેતરપિંડીમાંથી જે છે એ આપણે ધંધાને બચાવી શકીએ છીએ. આ સિવાય જો થોડીક વાત કરું વ્યક્તિગત રીતે આપણે કમ્પ્યુટર કે સાયબર ફ્રોડ જે છે એનાથી બચવું હોય તો શું કરવું. કારણ કે અત્યારે જે નોર્મલ ફ્રોડ સમાજમાં થતા હતા કે થાય છે, એના કરતાં સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડ્સ આ શબ્દો બહુ અપરિચિત થઈ ગયા છે આ શબ્દોથી આપણે, અને એનું પ્રમાણ બહુ વધી ગયું છે. ઘણીવાર આપણે જોઈતા હોય કે XYZ પર્સનના ખાતામાંથી જે છે એ કોઈ રૂપિયા જે છે એ ઉઠાવી લીધા, એટીએમ અકાઉન્ટમાંથી તમારા જે છે એટીએમ કાર્ડમાંથી તમારા રૂપિયા ઉપડી જાય, જેને વિશે તમને કંઈ ખબર જ ના હોય અને અચાનકથી કઈ રીતે ખબર એ ટ્રાન્ઝેક્શન થઈ જાય, નેટ બેન્કિંગમાંથી આવા કોઈ ફ્રોડ્સ થઈ જાય અને એનો ભોગ બની જાય કોઈ વ્યક્તિગત રીતે. આવું બધું આપણે બહુ સાંભળીએ છીએ. એટલે અત્યારે એમ જોવા જઈએ તો સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડ આ જે છે એ રેગ્યુલર ફ્રોડ કરતાં પણ આનું પ્રમાણ વધી ગયું છે અને આમાં જે નાણાંની ઉચાપત કરવામાં આવે છે એ ઉચાપત બહુ મોટા પ્રમાણમાં હોય છે. તો આનાથી બચવા માટે વ્યક્તિગત રીતે પણ આપણે અમુક પગલાઓ જે છે, જેમ બિઝનેસ જે છે એ સાવચેતીના પગલાં લે, કમ્પ્યુટર છેતરપિંડી ન થાય એના માટે, એમ વ્યક્તિગત રીતે ઇન્ડિવિજ્યુઅલ લેવલે પણ આપણે અમુક બાબતોની સાવચેતી રાખવી જોઈએ. કારણ જેમ કે આપણે વારંવાર આપણી જે બેંક હોય એમાંથી મેસેજ આવતા હોય છે કે અમે કોઈ પણ પ્રકારની માહિતી કે કોઈ પણ પ્રકારના તમારા અકાઉન્ટની કે ડેબિટ ક્રેડિટ કાર્ડના પાસવર્ડ્સ જે છે એ માંગતા નથી. તો કોઈ પણ વ્યક્તિ નો કોલ આવે કે બેંકમાંથી અમે ફોન કરીએ છીએ અને પાસવર્ડ તમારા માંગે તો તમારે સીધો જ જે છે એ આવા ફોનની જે છે કમ્પ્લેન કરી દેવી જોઈએ. કારણ કે આ કોલ જે છે એ અનઓથોરાઇઝ્ડ હોય. બેંક જે છે એ ક્યારેય પણ તમારા એટીએમ કાર્ડનો પાસવર્ડ જે છે એ માંગે નહીં. અથવા તો કોઈ એવી લિંક્સ તમને મેસેજમાં કે ઈમેલમાં સેન્ડ કરવામાં આવે કે તમને આટલા રૂપિયાનું, એમાં બહુ મોટી અમાઉન્ટ લખી હોય કે જે અનબિલિવેબલ હોય, આટલા રૂપિયાનું તમને જે છે એ લોટરી લાગે છે, તમને ઇનામ લાગે છે, પ્રાઇઝ તમે જીતો છો, તો તમે આ લિંક પર ક્લિક કરો અને ઇન્ફોર્મેશન જે છે ફીડ કરો એટલે તમને આ જે છે પ્રાઇઝ આપવામાં આવશે. તો આ પણ તદ્દન ખોટી અને ફ્રોડ ઇન્ફોર્મેશન હોય છે. તો આવી લિંકમાં ક્યારેય જે છે એ છેતરાવવું નહીં અને એની લાલચમાં આવવું નહીં. તરત જ આવા કોઈ મેલ કે મેસેજ હોય એને પણ રિપોર્ટ કરી દેવો, બ્લોક કરી નાખવો અને એને સ્પામ જે છે એ રિપોર્ટ કરી દેવો. તો આ રીતે વ્યક્તિગત લેવલે પણ આપણને છેતરપિંડીમાં જે છે એનો ભોગ બનાવવાના પ્રયત્ન થતા હોય, તો એનાથી પણ બચવું જે છે એ એક નાગરિક તરીકે આપણી ફરજ બની જાય છે. એ સિવાય આપણે પાસવર્ડની વાત કરીએ તો પાસવર્ડ્સ જે આપણે રાખતા હોઈએ ક્યાંય પણ, કોઈ પણ આપણે સાયબર આપણી એક્ટિવિટીઝ હોય એમાં, તો એ પાસવર્ડ જે છે આપણે એટલો સ્ટ્રોંગ રાખવો કે એ પાસવર્ડ જે છે એ હેક ના થઈ શકે, કે કોઈ વ્યક્તિ જે છે બહુ સરળતાથી જાણી ન શકે. એક પાસવર્ડની સ્ટ્રેન્થ માટે એક વસ્તુ જે છે એ છે કે તમારા પાસવર્ડમાં કેરેક્ટર્સની વાત કરીએ, આલ્ફાબેટ્સની, તો સ્મોલ અને કેપિટલ બંને આલ્ફાબેટ્સ હોવા જોઈએ. ત્યારબાદ એમાં
કોઈ સિમ્બોલ જે છે એનો પણ ઉપયોગ થયેલો હોવો જોઈએ અને નંબર્સનો પણ ઉપયોગ થયેલો હોવો જોઈએ. તો આ રીતે જો સ્ટ્રોંગ પાસવર્ડ તમે ક્રિએટ કર્યો હોય તો તમારી સાયબર એક્ટિવિટીઝ જે છે એ તદ્દન સેફ રહી શકે અને તમે આવા કોઈ ફ્રોડ જે છે એનો ભોગ બનતા બચી જાઓ. એ સિવાય આપણે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સની વાત કરીએ. જો તમે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરતા હોય કે કોઈ સાઇટ એક્સેસ કરતા હોય કે જેમાં તમારી કોન્ફિડેન્શિયલ ઇન્ફોર્મેશન્સ જે છે તમે નાખતા હોય, તો આવી ઇન્ફોર્મેશન કે આવી સાઇટ જે છે એક્સેસ કરતી વખતે તમારે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે આપણે હંમેશા જ્યારે આવું ઓનલાઈન કંઈ ચેક કરતા હોઈએ ત્યારે ઉપરનું જે ટાઇટલ બાર હોય, એડ્રેસ બાર, કે જે આપણે સાઇટ ખોલી હોય એનું એડ્રેસ બતાવતું હોય, એમાં તમે એડ્રેસ વાંચશો ને તો શરૂઆતમાં જે છે એ HTTP કે HTTPS અને / આ રીતે જે છે એ હંમેશા એડ્રેસ સ્ટાર્ટ થતું હોય છે. તો જ્યારે આ એડ્રેસ જે છે એ સાચું હશે, જેન્યુઅન હશે, ત્યારે એ ગ્રીન કલરનો HTTPS બતાવશે. અને જો આમાં કોઈ આશંકા હશે, કોઈ ફ્રોડ હશે કે કોઈ સસ્પિશન હશે, તો આવા સંજોગોમાં જે છે એ HTTPS રેડ કલરનું થઈ જશે, અથવા તો ઘણી વખત એના ઉપર એક સ્ટ્રાઇક લીટો થઈ જાય છે. તો આવું જ્યારે થાય, તમે કોઈ પણ આવા સેન્સિટિવ ટ્રાન્ઝેક્શન્સ કરતા હોય ત્યારે એડ્રેસ બારમાં ખાસ આ ગ્રીન કલરનું HTTPSને ચેક કરી લેવું, અને જો એનો કલર ચેન્જ થાય એટલે કે રેડ થઈ ગયો હોય તો તરત જ તમારે એલર્ટ થઈ જવું અને તમારી ઇન્ફોર્મેશન જે છે એ શેર ના કરવી. તો આ રીતે વ્યક્તિગત રીતે પણ આપણે જે છે કોઈ પણ પ્રકારનો સાયબર ફ્રોડ કે ફાઇનાન્શિયલ આપણી સાથે છેતરપિંડી થઈ જાય એનાથી થોડીક સાવધાનીથી બચી શકીએ છીએ. એનો અર્થ એવો નથી કે આપણે આ બધી વસ્તુને અવોઇડ કરવી. ઘણી વખત જે છે એ એવું આપણે સાંભળતા હોઈએ કે આ બધું ઓનલાઈન જે છે એમાં બહુ ફ્રોડ થઈ જાય છે અને પૈસા ઉપડી જાય છે અને એ કાંઈ કરવું નહીં, એ જે છે વસ્તુ અપનાવવા જેવી નથી. તો ના, એવું નથી. કારણ કે ઓનલાઈન અને ડિજિટલાઇઝેશન જે છે એ ભવિષ્ય છે. હવે એના વગર આપણે ચાલશે નહીં અને એ વસ્તુ અપનાવી જ રહી. એનો ઓપ્શન જે છે એ ભવિષ્યમાં નહીં રહે અથવા તો ઓછું થઈ જશે. એટલે એ વસ્તુ જે છે એમાં સાવચેતીના પગલાં આપણે શું લેવા એ જાણકારી મેળવવાની જરૂર છે. એ વસ્તુને અવોઇડ કરવાથી જે છે જે છે એ યોગ્ય પગલું નથી, એ જે છે એ સલાહભર્યું નથી. તો આ રીતે બિઝનેસમાં પણ જે છે એ આ પ્રકારે જે છેતરપિંડીઓ છે એ થઈ શકે અને અમુક પગલાઓ લેવાથી બિઝનેસ હોય કે પછી વ્યક્તિગત લેવલે હોય, આપણે આવી છેતરપિંડીઓનો ભોગ બનતા અટકી શકીએ છીએ. અને હવે સાયબર ક્રાઇમ જે છે એ પણ એસ્ટાબ્લિશ થયું છે. તો આપણે સાયબર ફ્રોડ્સને જે છે એ સાયબર સેલમાં તરત જ કમ્પ્લેન કરી દેવી જોઈએ. આપણી સાથે કોઈ પણ પ્રકારનું ફ્રોડની આપણા ઉપર ટ્રાય થઈ હોય એવું જણાય, ભલે આપણે ભોગ ના બન્યા હોય, છતાં પણ એવો કોઈ ફોન નંબર હોય કે એવું કોઈ પણ એવો સોર્સ હોય કે જ્યાંથી આવી એક્ટિવિટીઝ થતી હોય, તો તરત જ એની કમ્પ્લેન કરી દેવી અને જાગૃત નાગરિક તરીકે જે છે આપણે આપણી ફરજ બજાવવી, એ આપણું એક સાવચેતીનું પગલું છે. અને આટલી સાવચેતી રાખવાથી આપણે જે છે એ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ કે કમ્પ્યુટરાઇઝ્ડ સેવાઓ જે છે બિઝનેસમાં કે ઇન્ડિવિજ્યુઅલ લેવલે એનો સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ અને એના જે ફાયદા છે એ ફાયદા આપણે મેળવી શકીએ છીએ અને એનાથી જે નુકસાન થઈ શકે એ નુકસાનમાંથી આપણે બહુ સરળતાથી બચી શકીએ છીએ માત્ર થોડી સાવચેતીઓ રાખવાથી. તો આ વસ્તુ જે છે એ આપણે અને બિઝનેસ જે ચલાવતા હોય એ નિષ્ણાતોએ પણ ધ્યાન રાખવાની આજના ટેકનોલોજીના યુગમાં અત્યંત જરૂરી બની જાય છે. Thank you. For any queries, you can write me on this mail dvk.dhruvika@gmail.com. Thank you.